ચેનલમાં. આજે હું ગાંઠિયા બનાવીશ. ગાંઠિયા બનાવવા માટે મેં 3 વાટકી ચણાનો લોટ લીધો છે, અડધી વાટકી તેલ લીધું છે અને અડધી વાટકી પાણી. ગ્રામમાં ગણીએ તો 200 ગ્રામ લોટ, 50 ગ્રામ તેલ અને 50 ગ્રામ પાણી લીધું છે. મરીનો પાવડર લીધો છે 1 ગ્રામ, 2 ગ્રામ અજમો, 3 ગ્રામ ખારો, પાપડી ખારો અને 3 ગ્રામ મીઠું લીધું છે. અને ચમચીનું માપ ગણીએ તો બધું અડધી ચમચી લીધું છે મેં આ ચમચી. અને મરીનો પાવડર બહુ ઝીણો નથી કરવાનો, નહીં તો ગાંઠિયા કાળા થઈ જશે. આવો જ કચરો રાખવાનો છે. તો આપણે ચાલુ કરીશું ગાંઠિયા બનાવવાનું. પહેલાં લોટ ચારી કાઢીશું. તમે મિષ્ટાન બનાવો, ફરસાણ બનાવો તો હંમેશા લોટ ચારીને લેવાનો. હવે પાણી, તેલ, ખારો અડધી ચમચી અને અડધી ચમચી મીઠું મિક્સ કરી દઈશું. આ રીતના મિક્સ કરવાનું છે, વ્હાઈટ થઈ જાય ત્યાં સુધી. અને તમારી પાસે મશીન ના હોય તો આ રીતના પણ તમે કરી શકો છો. લોટમાં અજમો નાખીશું, મસળી નાખવાનું છે, મરી, અને પછી પાણીથી લોટ બાંધીશ. પાણી મેં માપનું લીધું છે. ઓછું પડે તો પછી તમે સિમ્પલ પાણી લઈ શકો છો, પણ વધારે પડી જાય તો પછી ગાંઠિયા બરાબર નથી થતા. અને લોટ રોટલીનો લોટ જેવો બાંધવાનો છે ફ્રેન્ડ્સ. કરીને લોટ થોડી વાર પાણી ઉપર રાખી મૂકી રાખવાનો છે. આ રીતના રાખવાનું છે લોટને. જો સહેજ પાણી વાળો હાથ કરી અને આ રીતના કરી મૂકી દેવાનું છે. પછી હું તમને બતાવું ઘસવાનું. હવે આપણે ગાંઠિયા પાડીશું. લોટ તૈયાર છે. લોટને થોડો લઈ અને આ રીતના મસળવાનો છે. પાણી લઈને આ રીતના હવે આપણે પાડીશું ગાંઠિયા. તેલ આવી ગયું છે. હવે ગાંઠિયા પાડીશું આપણે. ગાંઠિયા પાડતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. અને જેટલી વાર તમે પાડો એટલી વાર જ્યારે ઉપર રીતના પાણી લગાવવાનું છે, એટલે ફટાફટ પડશે. અને મૂકી દેવાનું છે. પછી આ રીતના પાડવાનું છે. જેટલી વાર આમ કરો એટલી વાર હાથ આમ કરવાનું છે. થોડું તાપ વધારીશું. તાપ વધારે હશે તો બળી જશે, એટલે પાડો ત્યારે થોડો તાપ ધીમો રાખવાનો, પછી ફાસ્ટ કરી દેવાનું છે. તાપ ધીમો કરીને
થોડું પાણી લઈશું. પણ જેટલી વાર ગાંઠિયા પાડવા જાવ એટલી વાર થોડું પાણી લઈને હાથમાં મસળવાનું છે, એટલે એકદમ સોફ્ટ થશે અને વ્હાઈટ થશે. પાણી લગાવીશું જારામાં. પાણી પણ તમે જેટલી વાર પાડો એટલી વાર આ રીતના પાણી લગાવવાનું છે, એટલે સુકાઈ ના જાય લોટ અને ગાંઠિયા ફટાફટ પડશે. આ રીતના અહીંયાથી પાડવાના છે, અહીંયાથી એક સરખા. જેટલી વાર આમ ઘસો એટલી વાર હાથનો ઊંચો કરવાનો છે. તો ફ્રેન્ડ તૈયાર છે આપણા ગાંઠિયા, એકદમ વ્હાઈટ અને સોફ્ટ. તો તમે મારા માપ પ્રમાણે બનાવશો તો આ જ રીતના બનશે. અને તમે ગાંઠિયા સાથે મૂળા કાપીને ખાશો, મરચાં તળીને ખાશો તો બહુ જ મજા આવશે. તો તમે જરૂરથી બનાવજો. અને મારી રીત સારી લાગી તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ માય વિડીયો.